કેમ છો મારા વાલીડાઓ? આશા રાખું બધા મોજમાં જોવા બધું પૂરેપૂરા 1.5-2 વર્ષ પછી આપણે આવી ગયા છે વિડીયો લઈને. એટલું નથી થોડુંક થયું તો હવે આજે ચાલુ કરી દીધો પાછો વિડીયો. આજે હવેથી છે ને આપણે આમ થાય છે કે હવે ભેંની વાઈટ જોઈ, કારણ કે બધીને એકાદ બે દીમાં ભેં અહીંયા હે તો પછી આપણે એના બ્લોગ આવી છે અગાઉમાં શેર કરી દેજો ને. ભેહુના શોખીન હોય એને તો ખાસ મોકલી જ દેજો, એટલે એ આપણા વિડીયો ચાલુ કરી દે જોવાનું. તો આપણે અત્યારે ભાગીએ આપણી હોસ્ટેલે. ત્યાં અત્યારે હવે અહીં આગળ બતાવું તમને વધીને મેક્સ આજ કાલ લગભગ તો આજે જ વ્યાઈ જાય. હાલો એ તો વિડીયો જોઈએ પછી ખબર પડશે તમને આગળ. રેડી? હાલો ભાગી હોસ્ટેલ. મિત્રો આપણે આવી ગયા છે હવે પાછા આપણે હોસ્ટેલ આવીને જોઉં અત્યારે ભેહું ચરે હે વળી બતાવું. આજ જો આપણે નવી ગાય લઈ આવ્યા, જોરદાર હો ભાઈ. ઈ પછી જો આપણી આ રાધા ગોપી, આપણી બુલેટ ને મેન દાગીનો આપણી ભગુ. જો ભગુબેન તો આપણે વધીને થોડાક ટાઈમમાં વ્યાં હે, બેગ દીમાં કાં તો આજે કંઈ નક્કી નથી. અત્યારે જોતા તો એવું લાગે કે આજે વ્યાં હે. એ પગલે એમ જોતો જો પગડી બેન ચડે છે. અત્યારે એંધાણ જોતા તો લાગે છે કે અત્યારે વ્યાઈ જાય, કારણ કે ઓલા મેન જોતા હોય ને માણસો કાંઈ ખાડા પડી જાય ને બધું પોસું થઈ જાય, એટલે એ બધું અત્યારે થઈ ગયું છે. એટલે હવે આપણે લાગે કે હવે આગળ થોડીક વારમાં આપણે બેન દઈ દે ગગો ગગી જી દે. આપણે તો બધું માનીએ છે, એવું કાંઈ નહીં ગગો જ જોતો ને ગગી જ જોતી. ગગો તો કોઈ જોતો ન હોય, આ તો તોય આપણે સાહના નથી, આખેલ જ નથી. દરખેલો તો ટાપી જ બેઠો, પાડી જતી વાસળી જતી. વાહ રે વાહ. જો ઓલે બેન બાંધણા હાલે. આ બુલેટ ને એમ કહું બધાની રાણી છું ને, મને બધાનું મારું. એ ગોપીને રાધાને મારે, નવી ગઈ આવી એને મારવા ગઈ, ઓલી આગળ હામું માર્યું તો જો પાછી સરવા માંડી, પછી કાન જ જતી હામી. એટલે હવે એ જોઈ એને હવે મજા આવી ગઈ. બુલેટ બહુ માથા આવે ને તે હવે ઓલી માથું ભાંગો પૂગી આવી ને બુલેટ. હે બુલેટ એ ડિસ્ટર્બ કરવામાં ભાઈ સરવા દો. હાલો તો હવે જે રીતના આના એંધાણ દેખાય એ રીતના તમને કહીશ. તો મિત્રો સવારના રાહ જોતા હતા, ત્યાં હવે અત્યારે ફૂલ તૈયારી થઈ ગઈ છે. આગળ થોડીક જ વારમાં આગળ બબુ આવી જાય એટલે તમને બતાવી દઈ કેવું છે. માણસો અહીંથી જોવે છે ટીંગાઈને. અત્યારે આગળ જોઈએ શું આવે. મિત્રો સવાર થઈ ગઈ છે. તમને થતું હોય કે પહેલાં હું મસ્ત મજાનો વિડીયો હાલતો હતો ભેગીથી સવારને શું થયું, એમાં થયું હતું એવું. પહેલાં એક કામ કરો, સૂર્યદાદાને દર્શન કરી લેજો. સૂર્યદાદાને જોરદાર દર્શન થાય. અહીંથી ચાલુ કરો એટલે કંઈ દુઃખ ન આવે. એમાં કાલે સાંજે થયું હતું એવું કે હું પછી એ બધી વિડીયો ઉતાર્યો, પછી વિડીયોમાં ઉતારી લીધું ને પછી જોયું હેડખાઈએ. લાગતું નહોતું કે આજના દીમાં વ્યાય હતું, એમ બસ હતું કાલે વ્યાહે. કાલના હાટે એ બિન સાંજે વ્યાઈ ગઈ 10:30 વાગે. હું ઘેર ગયો તો, ઘેરથી બી પાછો આવ્યો. કોઈ ફોન કર્યો ને કે એક ભી વ્યાણી મને ઓટાણે, મને કે હા. પછી આવ્યો, આવીને આખી રાત એની વાહે રહ્યા. ઝર પડે ત્યાં સુધી વાટી જોવી પડે. આખી રાત ફૂલ ઉજાગરા કર્યા, આખી દેખાતું જ છે. આખી રાત જાગ્યા બધું, આખી બેની કાર્યવાહી પતાવી. હવે તમને બતાવું કે કોણ આવ્યું છે આપણા. હાલો ત્યાં જઈને બતાવું. તો મિત્રો ઢારીએ આવી ગયા છે. આપણે બુલેટ બેનની રમથાણું બોલ જોરદાર છે. હા બાદણા રાતે વરસાદ આવી ગયો તો જોરદાર, એટલે એમાં થયું આપણે નવી ગાય લઈ આવ્યા ઈ બંસી ને આ આપણી ભગરી ને ભગરીનું બગરું. શું છે ખબર? પાડો આવ્યો છે ભાઈ ભગરી બેન ને પાડો. એ તો હું પહેલા તને બ્લોગ ચાલુ છે તો એમ નહોતો કહેતો કે જી આવે આપણે માન્ય છે, એવું કાંઈ નહીં કે આ જોતું વહેલું જોતું. એટલે રાતે ભગરી બેન આપણે 10:20 વ્યાણા. એટલે પછી આપણે આખી રાતે ઉજાગરો કર્યો, થોડું ખાઈ જ દોયું. હવે આગળ અટાણ દોવું થોડુંક. તમારે પેડા ખાવા હોય તો આવી જજો.
અટાણ પૂરતા છે, બાકી પછી પાછા મોડા રહી રહીને આવીશું તો કંઈ પેડા બેડા હશે નહીં. હાલો હવે મહારાજને કહી દીધું હતું ઘૂઘરી મૂકવાનું. ઘૂઘરી મોસ્ટ ઓફ હવે એમ તો ઓલમોસ્ટ બફાઈ ગઈ. ઘૂઘરી લઈને ધોઈ નાખી.